हेलो फ्रेंड्स, आजना 303 इंट्रोडक्शन टू अल्गोरिदम सब्जेक्ट ना वीडियो लेक्चर नी अंदर मित्रों फरी एक बार तमारु स्वागत छे। आजना लेक्चर नी अंदर मित्रों आपणे एरे ऑफ स्ट्रक्चर जे कॉन्सेप्ट छे एंड नेस्टेड स्ट्रक्चर नो जे कॉन्सेप्ट छे एने स्टडी करवाना छे। तो प्रीवियस लेक्चर नी अंदर मित्रों आपणे स्ट्रक्चर ना बेसिक जे कॉन्सेप्ट छे एने समझ्या हता। स्ट्रक्चर शू छे, स्ट्रक्चर केवी रीते डिक्लेर करवामां आवे छे, स्ट्रक्चरना जे मेम्बर्स छे एने आपणे प्रोग्रामनी अंदर केवी रीते एक्सेस करी शकीए छीए, राइट? तो ए बधा कॉन्सेप्टने आपणे समझ्या हता मित्रों। तो एरे ऑफ स्ट्रक्चर जे कॉन्सेप्ट यूज करवानो छे प्रोग्रामनी अंदर, तो वाई वी यूज एन एरे ऑफ स्ट्रक्चर, आपणे केम एरे ने अपना प्रोग्राम नी अंदर जे स्ट्रक्चर नो प्रोग्राम छे एनी अंदर एक्सेस करिए छे। तो एवो क्वेश्चन थाय मित्रों अपना माइंड नी अंदर केम करवो पड़े छे, तो एने हूँ एक एक्जाम्पल नी मदद थी समझावीश। एरे शू छे मित्रों? तो एरे सेम टाइप ना जे डेटा छे ए सेम टाइप नी डेटा ने स्टोर करवा माटे आपणे एक्सेस करीए छीए। एंड स्ट्रक्चर, तो स्ट्रक्चर पण तमारा माइंडनी अंदर क्लियर छे कि आपणे डिफरंट डिफरंट टाइपना डेटा एक ज एंटिटीनी मददथी स्टोर करवा होय तो आपणे स्ट्रक्चर कॉन्सेप्ट मित्रों यूज करीए छीए, राइट? तो हवे एरेनो यूज आपणे स्ट्रक्चर प्रोग्रामनी अंदर केम करीए छे एने समझवा माटे हूँ सौथी पहला एक स्ट्रक्चर नो प्रोग्राम बनावीश। एंड ए स्ट्रक्चरना प्रोग्रामनी मदद थी आपणे मित्रों आ जे कॉन्सेप्ट छे एने डीपली समझवानो ट्राई करीशुं, राइट? तो अहींया तमे जोई शको छो प्रोग्रामनी अंदर के एम्प्लॉय नामनो ईएमपी नामનું મેં સ્ટ્રક્ચર બનાવ્યું છે એમ્પ્લોયના ડેટા સ્ટોર કરવા માટે, રાઈટ? અને એ સ્ટ્રક્ચરની અંદર એઝ અ મેમ્બર એમ્પ્લોય આઈડી, એમ્પ્લોય ઇનમ સોરી એટલે કે એમ્પ્લોયનું નેમ એન્ડ આપણે શું લીધું છે સેલેરી, રાઈટ? તો એ ડેટા આપણે एज अ स्ट्रक्चर मेम्बर अपना प्रोग्रामनी अंदर यूज कर्या छे। हवे मेन फंक्शन नी अंदर मित्रों शू करवानुं छे, तो स्ट्रक्चर नो एक वेरिएबल बनावीशुं, जे स्ट्रक्चर डिक्लेर कर्यो छे ईएमपी एनो एक वेरिएबल बनावुं छुं ईवन नामनो। एंड एनी मददथी आपणे शू करीशुं प्रोग्रामनी अंदर जे स्ट्रक्चरना मेम्बर छे ए मेम्बर ने मित्रों आपणे एक्सेस करी शकीशुं जेनी जाण तमने छे ज, राइट? तो नॉर्मली प्रिंटएफ नी मदद थी आपणे शुं कर्युं मित्रों एम्प्लॉय डिटेल्स मेळवी छे एवो मेसेज प्रिंट करावो। हवे हूँ शुं करीश, फर्स्ट एम्प्लॉय आईडी जे छे अथवा एम्प्लॉय नंबर हूँ गेट करीश मित्रों। एंड एम्प्लॉय नंबर मारे गेट करवो हशे तो हूँ शुं करीश, એને રીડ કરાવવો પડશે ને વેરિયેબલને, રાઈટ? તો નોર્મલ આપણે પ્રિન્ટએફ ફંક્શન એક્સેસ કર્યું મિત્રો એન્ડ સ્કેનએફ ફંક્શનની અંદર વેરિયેબલ ઇન્ટીજર છે
तो परसेंटेज डी देन एम पर्सन इवन डॉट ई नंबर सिंपली एना मेम्बर ने एक्सेस करें मित्रों अपना प्रोग्राम नी अंदर। हवे सेकंड बीजू जे मेम्बर छे अथवा तो स्ट्रक्चर नो बीजो वेरिएबल छे एना माटे एंटर एम्प्लॉय नेम राइट देन स्कैनएप नी मदद थी स्कैनएप देन परसेंटेज एस आवशे मित्रों। केम एस आवशे कारण के आपणे कैरेक्टर एरे यूज कर्यो छे प्रोग्राम नी अंदर देन इवन डॉट इने राइट प्रिंटेफ परसेंटेज एफ इवन डॉट ई सेल आ मेम्बर आपणे प्रोग्राम नी अंदर यूज करेला छे जे स्ट्रक्चर ना तो एने एक्सेस करे राइट मित्रों। एन हवे ए जे मेम्बर छे जे इवन नामनो वेरिएबल आपणने वेल्यू प्रिंट करीने आपशे तो वेल्यू प्रिंट करावा माटे मित्रों एंटर 1 2 प्रिंट स्कैनएप परसेंटेज डी देन एम पर्सन आई then if I equal to 1 then printf employee details are Listen. And exit. Okay, Mitra. तो અહીંયા પ્રોગ્રામ ની અંદર એકવાર જોઈ લો કે આપણે એક સ્ટ્રક્ચર બનાવ્યું EMP નામનું એન્ડ EMP સ્ટ્રક્ચર ના મેમ્બર છે ઇન્ટીજર ઈ નંબર કેરેક્ટર ઈ નેમ એન્ડ કેરેક્ટર એરે લીધો છે નેમ ને સ્ટોર કરાવવા માટે એન્ડ ફ્લોટ ઈ સેલેરી એટલે કે સેલેરી ને સ્ટોર કરાવવા માટે ફ્લોટ ટાઈપ નો વેરીએબલ લીધો છે ઈ સેલ નામનો ઓકે હવે મેઈન ફંક્શન ની અંદર આપણે શું કર્યું તો મેઈન ફંક્શન ની અંદર એ સૌથી પહેલા એ સ્ટ્રક્ચરના મેમ્બરને એક્સેસ કરવા માટે ઇવન નામનો વેરિયેબલ ડિક્લેર કર્યો છે એન્ડ એના જે વેરિયેબલ છે મિત્રો તો સ્ટ્રક્ચરના જેટલા મેમ્બર છે તો એને રીડ કરાવે ઓકે ધેન રીડ કરાવ્યા પછી આપણે એ મેમ્બરને શું કરીએ છીએ પ્રિન્ટ કરાવીએ છીએ રાઈટ એન્ડ કન્ડિશન આપી છે કે જો ડેટા 1 અવેલેબલ હોય તો એમ્પ્લોયની ડિટેલ્સ પ્રિન્ટ થાય અધરવાઇઝ એક્ઝિટ થશે તો એવી કન્ડિશન મેં આપેલી છે પ્રોગ્રામની અંદર રાઈટ તો જોઈએ મિત્રો એક્ઝિટ ફંક્શનની અંદર શું પ્રોબ્લેમ છે ભાઈ
એક્ઝેક્ટ હેવ પ્રોટોટાઇપ એવું કહેવું છે મિત્રો એનું. પ્રોગ્રામને સેવ કરવાનો બાકી છે આઈ થિંક. તો સ્ટ્રક્ટ ઈએમપી ડોટ સી ઓકે મિત્રો, એમ્પ્લોય આઈડી આપણે ઇન્સર્ટ કરાવીએ છીએ 100. એમ્પ્લોયનું નામ આપીએ છીએ મહેશભાઈ એન્ડ ઓકે ગરબડી છે મિત્રો. પ્રોગ્રામની અંદર શું ગરબડી છે આપણે એકવાર ચેક કરી લઈએ. રાઈટ, તો ઈ સેલરી પ્રિન્ટ થતી નથી. ઓકે, આપણે પ્રોબ્લેમ ક્રિએટ કર્યો જ છે. અહીંયા લઈ લઈએ છીએ સ્કેન એપ. સોરી મિત્રો, અહીંયા મારાથી જ ભૂલ થઈ ગઈ છે. રાઈટ, પ્રિન્ટ ફંક્શન આપણે એક્સેસ કર્યું નથી ઈ સેલરીની અંદર. નંબર નાખું છું 100, નેમ નાખું છું મહેશભાઈ, ધેન સેલરી એન્ટર 1 એમ્પ્લોય ડિટેલ્સ રિપ્રેઝન્ટ થવામાં પ્રોબ્લેમ આવે છે મિત્રો. એકવાર ચેક કરી લઈએ મિત્રો કે પ્રોબ્લેમ ક્યાં છે. નાની નાની ભૂલો પણ પ્રોગ્રામની મિત્રો આપણને આઉટપુટ પ્રોપર આપતી નથી, તો તમારે એ ધ્યાન રાખવું પડશે. જેમ હું કોડિંગ લખવામાં મારાથી ઉતાવળ થાય છે, તો એવું તમે ના કરતા શાંતિથી પ્રોગ્રામિંગ કરજો તો કોઈ પ્રોબ્લેમ આવશે નહીં.
102 नेम नाखिए छे निमेश भाई एंड सैलरी एमने छे 20,000 राइट। हवे वन आपू छू तो प्रिंट थवू जोईए एम्प्लॉय डिटेल्स। ओके मित्रों आपणું જે કામ છે એ ફૂલફિલ થઈ જાય છે। એમ્પ્લોયની જે ડિટેલ્સ છે તો આપણે જે ઇવન નામનો વેરિયેબલ લીધું છે મિત્રો, તો સ્ટ્રક્ચરના જે વેરિયેબલની મદદથી આપણે એક વેલ્યુ પ્રોગ્રામની અંદર સ્ટોર કરાવી શકીએ છીએ રાઈટ। હવે મારે બીજી વેલ્યુ स्टोर करावी होय तो शू करवू पड़से मित्रों, तो एज इट इज पाछो फरी मारे स्ट्रक्चर नो एक बीजो वेरिएबल अहींया डिक्लेर करवो पड़से E2 एंड सेकंड टाइम हूँ बीजा एम्प्लॉयनी डिटेल्स इन्सर्ट करावी शकीश राइट। हवे थर्ड वेरिएबल डिक्लेर करीने हूँ तीजी वेल्यू पण स्ट्रक्चरनी अंदर इन्सर्ट करावी शकीश। तो मित्रों आ जे कॉन्सेप्ट छे जे प्रोग्रामिंगनो तो पाछो टिपिकल थई गयो मारा माटे राइट। प्रोग्रामनी अंदर आपणे शुं कर्युं के डिफरंट डिफरंट जेम स्ट्रक्चरना वेरिएबल छे तो एनी जेटली वार डिटेल्स इन्सर्ट करावी हशे तो एटला मारे वेरिएबल डिक्लेर करवा पड़शे। तो धारो के मारे प्रोग्रामनी अंदर 100 एम्प्लॉयनी डिटेल्स इन्सर्ट करवानी छे ओके, एंड मारे ए एम्प्लॉयनी डिटेल्स माटे शू करवू पड़शे एज अ प्रोग्रामनी अंदर 100 एम्प्लॉय स्ट्रक्चरना वेरिएबल डिक्लेर करवा पड़े। आ रीते प्रोग्राम करिए तो आ तो कॉम्प्लेक्सिटी ऊभी थई मित्रों। 100 वेरिएबल પ્રોગ્રામની અંદર એમ્પ્લોય સ્ટ્રક્ચરના ડિક્લેર કરવા એન્ડ એક્સેસ કરવા તો મારા માટે બહુ મુસીબત ભર્યું કામ છે। તો હવે હું શું કરીશ, તો એરે ઓફ સ્ટ્રક્ચરનો જે કોન્સેપ્ટ છે એને હું યુઝ કરીશ। એરે આપણને ફેસિલિટી પ્રોવાઈડ કરે છે કે સેમ ટાઈપના જે ડેટા છે મિત્રો, તો એ સેમ ટાઈપના ડેટા તમારે 5 નાખવા હોય, 50 નાખવા હોય કે 1,000 નાખવા હોય તો તમે એરેના યુઝથી એ ડેટા સ્ટોર કરાવી શકો છો રાઈટ। તો એ કોન્સેપ્ટને આપણે સમજીએ મિત્રો, એરે ઓફ સ્ટ્રક્ચર કેન ડિફાઇન એઝ કલેક્શન ઓફ મલ્ટી સ્ટ્રક્ચર વેરિએબલ વેર ઈચ વેરિએબલ કન્ટેન ઇન્ફોર્મેશન અબાઉટ ડિફરન્ટ એન્ટ્રી। એરે ઓફ સ્ટ્રક્ચરનો જે કોન્સેપ્ટ છે નોટ ઓનલી ફોર મિત્રો સી લેંગ્વેજની અંદર, પણ આ જે કોન્સેપ્ટ છે પ્રોગ્રામિંગ આપણું જે ડેટા સ્ટ્રક્ચરનું છે એની અંદર પણ આપણે યુઝ કરવાના છીએ, એટલે આપણે સ્ટડી કરી રહ્યા છીએ। તો એરે ઓફ સ્ટ્રક્ચરનો જે કોન્સેપ્ટ છે તો એ કોન્સેપ્ટની અંદર આપણે શું કરીશું મિત્રો, કેન બી ડિફાઇન એઝ અ કલેક્શન ઓફ મલ્ટીપલ સ્ટ્રક્ચર વેરિએબલ। તમે શું કરી શકશો એની મદદથી મલ્ટીપલ સ્ટ્રક્ચરના જે વેરિએબલ છે એ વેરિએબલ આપણે ડિક્લેર કરી શકીશું, વેર ઈચ વેરિએબલ કન્ટેન ઇન્ફોર્મેશન અબાઉટ ડિફરન્ટ એન્ટિટી, એન્ડ જે દરેક વેરિએબલ્સ છે એ વેરિએબલ શું કન્ટેન કરશે મિત્રો, તો જે ડિફરન્ટ ડિફરન્ટ એન્ટિટી છે સ્ટ્રક્ચર્સ છે એને સ્ટોર કરાવશે। એરે ઓફ સ્ટ્રક્ચર ઇન આર યુઝ ટુ સ્ટોર ઇન્ફોર્મેશન અબાઉટ મલ્ટીપલ એન્ટ્રીઝ ઓફ ડિફરન્ટ ડેટા ટાઈપ, એન્ડ જે આપણે સ્ટ્રક્ચર ડિક્લેર કર્યું છે સ્ટ્રક્ચર ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના ડેટાને સ્ટોર કરાવે છે। તો એરે ઓફ સ્ટ્રક્ચર ઇઝ ઓલ્સો નોન એઝ અ કલેક્શન ઓફ સ્ટ્રક્ચર। તો આપણે એવું કહી શકીએ મિત્રો કે જે એરે છે તો એરેની અંદર શું કન્ટેન કરાવી શકીશું, જુદા જુદા જે સ્ટ્રક્ચરનું કલેક્શન છે તો એ કલેક્શન તમે એરેની અંદર સ્ટોર કરાવી શકો। અહીંયા તમને એક્ઝામ્પલ આપ્યું છે રાઈટ, ઈએમપી
ઈએમપી જીરો એટલે કે એરે ઇન્ડેક્સ જીરોથી સ્ટાર્ટઅપ થઈને સાઇઝ માઇનસ વન એટલે કે પાંચનો એરે ડિક્લેર કર્યો હોય બરાબર ઇન્ટીજર ટાઈપનો, તો મિત્રો અહીંયા તમે 5 એમ્પ્લોયના ડેટાને સ્ટોર કરાવી શકો છો. સોરી મિત્રો, અહીંયા એક્ઝામ્પલ નીચે પ્રોવાઈડેડ છે કે સ્ટ્રક્ચર એમ્પ્લોય નામનું સ્ટ્રક્ચર આપણે ડેવલપ કર્યું છે એમ્પ્લોય નામનું, એન્ડ એના મેમ્બર શું છે, ઇન્ટીજર આઈડી, કેરેક્ટર નેમ એન્ડ ફ્લોટ સેલેરી. સ્ટ્રક્ચર ક્લોઝ થાય છે એન્ડ સ્ટ્રક્ચરના એમ્પ્લોય સ્ટ્રક્ચરનો એક વેરિયેબલ ડિક્લેર કર્યો એઝ અ એરે, રાઈટ? એન્ડ એની સાઇઝ કેટલી આપી છે? 2. તો અહીંયા મેમરીની અંદર મિત્રો આ ટાઈપનું સ્ટ્રક્ચર તમારું પ્રેઝન્ટ થશે, ઈએમપી જીરો એન્ડ ઈએમપી વન. એન્ડ જે એ સ્ટ્રક્ચર આખે આખું છે એના જે ડેટા છે એ જીરો ઇન્ડેક્સ પર સ્ટોર થશે મિત્રો, ઇન્ટીજર આઈડી, કેરેક્ટર નેમ એન્ડ ફ્લોટ સેલેરી, રાઈટ? તો ઇન્ટીજર આઈડી એટલે કે ઇન્ટીજર ટાઈપના ડેટા હોય તો એ 4 બાઇટની અંદર કન્ટેન થાય છે મેમરીની અંદર, કેરેક્ટર એઝ ઇટ ઇઝ 1 બાઇટ મેમરી ઓક્યુપાય કરશે, એન્ડ ફ્લોટ જે વેરિયેબલ છે સેલરી એ 4 બાઇટ વેલ્યુ કન્ઝ્યુમ કરશે. તો ટોટલ તમારા જે ઈએમપી જીરો ઇન્ડેક્સ છે તો એની અંદર એ ડેટા કન્ટેન થશે સ્ટ્રક્ચરના, રાઈટ? હવે આ જ કોન્સેપ્ટને આપણે પ્રોગ્રામિંગની રીતે જોઈએ કે આપણે 5 ડેટા ઇન્સર્શન કરાવવાના છે સ્ટુડન્ટના, રાઈટ? તો હવે હું સ્ટુડન્ટનું સ્ટ્રક્ચર ડેવલપ કરું છું મિત્રો, રાઈટ? અને એ સ્ટ્રક્ચરની મદદથી આપણે પ્રોગ્રામને યુઝ કરીએ. ઓકે, એમ્પ્લોયનું જ સ્ટ્રક્ચર જે છે મિત્રો એની અંદર ફેરફાર કરી દઈએ. સ્ટુડન્ટનો પ્રોગ્રામ તમારે જાતે કરવાનો રહેશે. અહીંયા 3 વેલ્યુ ઇન્સર્ટ કરાવીએ છીએ. કેટલા ચેન્જીસ કરવાના છે મિત્રો? થોડાક ચેન્જીસની અંદર આપણું કામ કમ્પ્લીટ થઈ જશે, ધ્યાન રાખજો. હવે આપણે ડિફરન્ટ વેરિયેબલ ડિક્લેર કરવાની મિત્રો જરૂર છે? ના. હવે કેટલા ચેન્જીસ કરવા પડશે? તો આપણે 1 ઈએમપી ઈવન જે વેરિયેબલ હતો તો એ એરેની અંદર કન્ટેન કરાવ્યો, એન્ડ હવે મારે ઇન્ટીજર આઈની જરૂર છે લૂપ માટે. તો પ્રિન્ટએફ એમ્પ્લોય ડિટેલ્સ કેટલા ડેટા એન્ટર કરવાના છે? 3 રેકોર્ડ ઇન્સર્ટ કરવાના છે. ધેન ફોર લૂપ લઈએ છીએ આપણે, આઈ ઇક્વલ ટુ 0, ધેન આઈ લેસ ધેન 3, ધેન આઈ પ્લસ પ્લસ, રાઈટ મિત્રો? ફોર લૂપ, ધેન એ ફોર લૂપની અંદર ડેટાને એઝ ઇટ ઇઝ રીડ કરાવે, પણ અહીંયા ચેન્જ શું કરવાનું છે? એરે યુઝ કરવાનું છે, રાઈટ? તો આપણે ડિરેક્ટ ચેન્જ કરી દઈએ છીએ પ્રોગ્રામની અંદર, રાઈટ? આને નીકાળી દઈએ છીએ જેની આપણે કંઈ જરૂર છે નહીં પ્રોગ્રામની અંદર મિત્રો, રાઈટ? ફોર લૂપ કમ્પ્લીટ થાય છે, ધેન એમ્પ્લોયની જે ડિટેલ્સ છે એમ્પ્લોયની ડિટેલ્સ આપણે પ્રિન્ટ કરાવી, એન્ડ એ ડેટા પણ મલ્ટિપલ્સ છે એટલે મિત્રો આપણે શું કરવું પડશે? ફોર લૂપ લેવું પડશે ને અહીંયા પણ,
एक फॉर लूप ની જરૂર પડશે. વન બાય વન ડેટાને ડિસ્પ્લે કરવા માટે, વન બાય વન ડેટા રીડ કરવા માટે, જેમ આપણે એક્સેસ કર્યું એમ વન બાય વન ડેટાને ડિસ્પ્લે કરવા માટે પ્રોગ્રામની અંદર આપણે શું કરાવીશું, ફોર લૂપ એક્સેસ કરીશું પ્રિન્ટ કરવા માટે. રાઈટ, તો ફોર I equal to 0, I less than 3, then I plus plus. Right? આપણું કામ કમ્પ્લીટ મિત્રો. એન્ડ હવે આપણે પ્રિન્ટ કરાવી દઈએ એ ડેટા. પ્રિન્ટ એફ બ્રેકેટની અંદર સ્લેશ એન. તો ફર્સ્ટ તમારે એમ્પ્લોય નેમ પ્રિન્ટ કરાવવાનું છે, સોરી એમ્પ્લોય નંબર પ્રિન્ટ કરાવવાનો છે. તો એમ્પ્લોય નંબર વન, ધેન એમ્પ્લોય નંબર આપીએ છીએ ઓનલી ફોર, ધેન નંબર શેની અંદર કન્ટેન કરાયો છે, ઇન્ટીજરની અંદર. રાઈટ મિત્રો, તો પર્સન્ટેજ ની કોમા અહીંયા શું યુઝ કરીશું, એમ પર્સન ઇવન, ઇવન ડોટ ઇવન ડોટ ઇવન એરે ઓફ આઈ, ધેન ડોટ ઈ નમા. રાઈટ, ધેન આપણું કામ કમ્પ્લીટ. હવે કન્ટિન્યુઅસ તમારે યુઝ કરવું હોય તો સેકન્ડ પણ જે જેમ તમે રોલ નંબર માટે એક્સેસ કર્યું તો એ જ રીતે આપણે નેમ માટે પણ એક્સેસ કરી શકીએ છીએ. રાઈટ મિત્રો, તો અહીંયા સેકન્ડ શું યુઝ કરવું પડશે, અધરવાઇઝ આપણે ડિફરન્ટ ડિફરન્ટ પ્રિન્ટ કરાવીએ જેથી કન્ફ્યુઝન ના થાય. પ્રિન્ટ એફ અહીંયા સ્લેશ એન એમ્પ્લોય નેમ, ધેન નેમ પ્રિન્ટ પર્સન્ટેજ એસ, ધેન એમ પર્સન ઇવન આઈ ડોટ ઈ નેમ કમ્પ્લીટ. પ્રિન્ટ એફ સ્લેશ એન એમ્પ્લોય સેલરી સોરી મિત્રો, આપણું કામ કમ્પ્લીટ ડેટા પ્રિન્ટ કરાવવા માટેનું. મિત્રો હવે આપણે જોઈ લઈએ. ઓકે છે, પ્રોગ્રામને સેવ કરીએ છીએ. ફર્સ્ટ ઓફ ઓલ પ્રોગ્રામ એક્ઝિક્યુટ કરાવીએ. ટુ એરર સ્ટેટમેન્ટ મિસિંગ. રાઈટ, અહીંયા ક્લોઝિંગ થશે. ફંક્શન એપ્ટો
ઓકે મિત્રો, તો આપણું જે વર્ક છે એરે ઓફ સ્ટ્રક્ચરનું એ ફૂલફિલ થાય છે. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો કે પ્રોગ્રામની અંદર એમ્પ્લોય સ્ટ્રક્ચર ડેવલપ કર્યું છે. એની અંદર આઈડી, કેરેક્ટર નેમ એન્ડ એજ જે ડિક્લેર કર્યા છે રાઇટ એઝ અ સ્ટ્રક્ચરના મેમ્બર. એન્ડ વોઇડ મેઇનની અંદર આપણે એક વેરિયેબલ લીધો છે લૂપ માટે. ઓકે, એન્ડ સ્ટ્રક્ચર એમ્પ્લોય જે છે તો એના માટે એ ડેટા એક્સેસ કરવા માટે આપણે ડિરેક્ટ એરે યુઝ કરીએ છીએ પ્રોગ્રામની અંદર. એન્ડ એરેની એરેનો યુઝ કર્યો છે તો ડિરેક્ટલી આપણે થ્રી વેલ્યુ સ્ટ્રક્ચરની, સ્ટ્રક્ચરના જે રેકોર્ડ છે એ થ્રી રેકોર્ડ આપણે ઇન્સર્ટ કરાવી શકીશું આપણા પ્રોગ્રામની અંદર. તો મેં શું કર્યું, ફોર લૂપ લીધું. ઓકે, આઈની વેલ્યુ ઇનિશિયલાઇઝેશન કરી 0 થી, એન્ડ ક્યાં સુધી જશે તો 3 વેલ્યુ તમે સ્ટોર કરી શકશો, 3 રેકોર્ડ સ્ટ્રક્ચરના સ્ટોર કરી શકશો આ એરેની મદદથી, રાઈટ, જે વેરિયેબલ આપણે ડિક્લેર કર્યો છે. એન્ડ એનું ઇન્ક્રીમેન્ટ કરાવ્યું, જે આઈ નામનો વેરિયેબલ છે એના માટે એક વેલ્યુ ઇન્સર્ટ થાય, પછી બીજી પૂછશે, પછી ત્રીજી, એન્ડ બહાર નીકળશે. ઓકે, તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે પ્રિન્ટ કરાવ્યું, i+1 કરાવવાનું બાકી છે. આપણે આ પ્રોગ્રામ જે મારો હતો સ્ટ્રક્ચર, મિત્રો તમે જોઈ શકો છો સ્ટ્રક્ચર એરે કરીને આપણે લીધેલો હતો, નો પ્રોબ્લેમ. પણ આ પ્રોગ્રામની અંદર આપણે શું કરવું પડશે કે એમ્પ્લોયનું જે ડિટેલ્સ છે મિત્રો, તો એ એમ્પ્લોયની ડિટેલ્સને આપણે થ્રી વેરિયેબલ છે એટલે પર્સન્ટેજ એસ ડી એક્સેસ કર્યો છે, ધેન એમ્પ્લોય. ઓકે, એમ્પ્લોયની જે ડિટેલ 3 આપણે ઇન્સર્ટ કરવાની છે, ધેન i+1 અહીંયા એક્સેસ કર્યો છે. ઇન્ક્રીમેન્ટ કરાવવો પડશે મિત્રો વેરિયેબલને, કે આઈની વેલ્યુ 1 એટલે કે પહેલું સ્ટ્રક્ચરનો રેકોર્ડ કન્ટેન્ટ કરશે, સેકન્ડ, થર્ડ. ઓકે, ધેન નોર્મલી સ્કેનએફની અંદર શું કર્યું છે, ફર્સ્ટ આપણે પ્રિન્ટ કયો વેલ્યુ કરાવી છે, આઈડી. ધેન આઈડી કેવી રીતે ગેટ થશે, તો પર્સન્ટેજ ડી ઇન્ટીજર વેલ્યુ સ્ટોર કરવાની છે એટલા માટે. એન્ડ એમ પર્સન EMPI.ID એટલે કે અહીંયા જે તમે આઈડી ઇન્સર્ટ કરાવશો બરાબર, તો એ આઈડી કોને મળશે, આઈ નામના વેરિયેબલને. આઈ નામનો વેરિયેબલ ડોટ ઓપરેટરની મદદથી એ આઈડી તમારું સ્ટોર કરશે. સેમ એઝ દરેકે દરેક જે મેમ્બર છે સ્ટ્રક્ચરના, એ સ્ટ્રક્ચરના મેમ્બરને અહીંયા રીડ કરાવવામાં આવે છે, રાઈટ. એ વેરિયેબલ બહારથી ઇન્સર્ટ કરવામાં આવશે એ વેલ્યુ તમારી. એન્ડ આફ્ટર એ ડિટેલ્સ જે છે એને આપણે ડિસ્પ્લે કરાવી, એના માટે આપણે ફોર લૂપ લીધું છે ફરીથી, કારણ કે ડેટા અહીંયા એક જ પ્રિન્ટ નથી કરવાના મિત્રો. તમે જે 3 રેકોર્ડ ઇન્સર્ટ કરાવ્યા, રાઈટ, તો એ ડેટા જે ઇન્સર્ટ કરાવ્યા છે એ ડેટાને આપણે પ્રોગ્રામની અંદર પ્રિન્ટ કરાવવાના છે. તો સિમ્પલી આપણે શું કર્યું, પ્રિન્ટએફની અંદર પર્સન્ટેજ ડી નેમ કેરેક્ટર એરે છે એટલે પર્સન્ટેજ એસ, એન્ડ એજ ઇન્ટીજર વેલ્યુ સ્ટોર કરે છે એટલે પર્સન્ટેજ ડી. એન્ડ સિમ્પલ રીતે EMPI.ID એટલે કે એમ્પ્લોયનો જે વેરિયેબલ છે એ ડોટ ઓપરેટરની મદદથી જે એક્સેસ કરવામાં આવે વેલ્યુ એ અહીંયા પ્રિન્ટ કરાવી છે. ઓકે, તો આપણા પ્રોગ્રામનું જે કામ હતું એરે ઓફ સ્ટ્રક્ચર, તો તમે અહીંયા જોઈ શકો છો 101 પર નિમેશ 23 એજ મેં ઇન્સર્ટ કરાવી હતી મિત્રો. દેન 102 હિતેશની ઇન્ફોર્મેશન સ્ટોર થયેલી છે. તો 3 રેકોર્ડ તમને જોવા મળે છે. તો આપણો જે કોન્સેપ્ટ છે પ્રોગ્રામનો એ અહીંયા ફૂલફિલ થાય છે, કે જ્યારે તમારે જુદા જુદા ટાઈપના ડેટા સ્ટોર કરાવવા હોય મિત્રો, અને એ મલ્ટિપલ ડેટા હોય, એ રેકોર્ડ મલ્ટિપલ રેકોર્ડ હોય, ઇન્ફોર્મેશન તમારે સ્ટોર કરાવી છે, ત્યારે તમે આ રીતે પ્રોગ્રામિંગ કરી શકો છો, રાઈટ. આ રીતે પ્રોગ્રામ કરવાથી આપણું જે કોડ છે, લાઇન ઓફ કોડ, તો એ ઘટી જશે એન્ડ આપણું કામ પ્રોપરલી પરફોર્મ થશે મિત્રો, રાઈટ. તો એરે ઓફ સ્ટ્રક્ચરની જે ફંક્શનાલિટી છે, તો એની મદદથી આપણે આપણું કામ કમ્પ્લીટ કરી શકીએ છીએ મિત્રો.
હવે આપણો જે સેકન્ડ કોન્સેપ્ટની વાત કરીએ મિત્રો, તો નેસ્ટેડ સ્ટ્રક્ચર. મિત્રો તમને સમજમાં આવી ગયું હશે કે એરે ઓફ સ્ટ્રક્ચર જે યુઝ કરવામાં છે એઝ એ પ્રોગ્રામિંગની અંદર, તો કેમ આપણે યુઝ કરીએ છીએ. તો સિમ્પલ સ્ટ્રક્ચરની અંદર આપણે એક એક સ્ટ્રક્ચરના મેમ્બર જે છે તો એને પ્રિન્ટ કરાવવા માટે સ્ટ્રક્ચરના વેરિયેબલ 1 1 ડિક્લેર કરવા પડતા હતા, તો એ કોમ્પ્લેક્સ થઈ જતું હતું. તો એના બદલે આપણે શું કર્યું, એરે ઓફ સ્ટ્રક્ચર જે કોન્સેપ્ટ છે એને યુઝ કર્યો, એન્ડ મલ્ટિપલ જે કલેક્શન છે સ્ટ્રક્ચર વેરિયેબલનું, તો એ વેરિયેબલને એક એરેની અંદર કન્ટેન કરાવી એ ઇન્ફોર્મેશન ડિફરન્ટ એન્ટિટી, એન્ડ એને એ ઇન્ફોર્મેશનને મલ્ટિપલ એન્ટિટીના ડિફરન્ટ ટાઈપના જે ડેટા છે એ એક જ એરે સ્ટ્રક્ચરની મદદથી આપણે પ્રિન્ટ કરાવે. કારણ કે એરે કોન્સેપ્ટ છે એ સેમ ટાઈપના જે ડેટા છે એને પ્રિન્ટ કરાવવા માટે એક્સેસ થાય છે, રાઈટ મિત્રો? તો હવે આપણો જે નેક્સ્ટ કોન્સેપ્ટ છે સ્ટ્રક્ચર વિથિન અ સ્ટ્રક્ચર, ઓકે, તો એને સમજી લઈએ. સ્ટ્રક્ચર વિથિન અ સ્ટ્રક્ચર જે કોન્સેપ્ટ છે મિત્રો, તો સ્ટ્રક્ચર વિથિન અ સ્ટ્રક્ચરની અંદર આપણે શું કરવાનું છે, જેને નેસ્ટેડ સ્ટ્રક્ચર પણ કહેવામાં આવે છે, તો સમજી લો. અહીંયા જે પ્રોગ્રામિંગ છે તો એની અંદર આપણે એક સ્ટ્રક્ચર જેમ ડિક્લેર કર્યું ને એની અંદર બીજું એક સ્ટ્રક્ચર ડેવલપ કરીને મિત્રો કેવી રીતે આપણને હેલ્પફુલ થાય છે, સ્ટ્રક્ચર વિથિન અ સ્ટ્રક્ચરનો કોન્સેપ્ટ આપણે કેમ યુઝ કરીએ છીએ એ પણ તમારે પ્રોપરલી સમજવાનું છે, અને કેવા પ્રોગ્રામિંગની અંદર આ હેલ્પફુલ થશે મિત્રો. તો થિયરેટિકલ પોર્શન પણ આપણે સમજી લઈએ એકવાર, કે સ્ટ્રક્ચર વિથિન અ સ્ટ્રક્ચર જે કોન્સેપ્ટ છે મિત્રો, તો એનો એક્સેસ સિમ્પલ સ્ટ્રક્ચરની અંદર આપણે શું કરાવી શકીએ છીએ મિત્રો. તો સિમ્પલ સ્ટ્રક્ચરની અંદર ઇન્ફોર્મેશન સ્ટોર કરાવીએ છીએ, તો એ ઇન્ફોર્મેશન ઓનલી ફોર એક જ રેકર્ડ હોય છે. હવે નેસ્ટેડ સ્ટ્રક્ચરનો જે કોન્સેપ્ટ છે મિત્રો, તો નેસ્ટેડ સ્ટ્રક્ચરનો જે કોન્સેપ્ટ ને આપણે શું કહીએ છીએ, સ્ટ્રક્ચર વિથિન અ સ્ટ્રક્ચર. વન સ્ટ્રક્ચર કેન બી ડિક્લેર ઇનસાઇડ અધર સ્ટ્રક્ચર એઝ વી ડિક્લેર સ્ટ્રક્ચર મેમ્બર ઇનસાઇડ અ સ્ટ્રક્ચર, રાઈટ? આપણે સ્ટ્રક્ચરની અંદર બીજું એક સ્ટ્રક્ચર ડિક્લેર કરીએ છીએ. આની જરૂર કેમ છે મિત્રો? તો ડેટા અધરવાઇઝ જે તમારી ઇન્ફોર્મેશન છે, તો એ ઇન્ફોર્મેશનને એરેન્જમેન્ટ કરવા, એ ઇન્ફોર્મેશનને વ્યવસ્થિત ઓર્ગેનાઇઝેશન ફોર્મની અંદર જે ઇન્ટર રિલેટેડ એલિમેન્ટ છે અથવા તો મટીરિયલ ઓબ્જેક્ટ છે એને સ્ટોર કરવા માટે આપણે સ્ટ્રક્ચર વિથિન અ સ્ટ્રક્ચર કોન્સેપ્ટનો યુઝ કરીએ છીએ, કે એ જે સ્ટ્રક્ચર છે તો એને વેલ મેનરની અંદર ઓર્ગેનાઇઝ કરીને તમારા ડેટાને સ્ટોર કરાવી શકાય, રાઈટ? તો સ્ટ્રક્ચર વિથિન અ સ્ટ્રક્ચર જે કોન્સેપ્ટ છે, તો એનો યુઝ આપણે કેમ કરીએ છીએ મિત્રો? તો ડેટાને પ્રોપરલી સ્ટોર કરાવી શકાય એટલા માટે આપણે એ કોન્સેપ્ટ એક્સેસ કરીએ છીએ, નેસ્ટેડ સ્ટ્રક્ચરનો કોન્સેપ્ટ, રાઈટ? હવે નેસ્ટેડ સ્ટ્રક્ચરનો જે કોન્સેપ્ટ છે મિત્રો, તો સ્ટ્રક્ચર વેરિયેબલ કેન બી નોર્મલ સ્ટ્રક્ચર વેરિયેબલ ઓર પોઇન્ટર વેરિયેબલ ટુ એક્સેસ ધ ડેટા. સિમ્પલી આપણે કાં તો નોર્મલ વેરિયેબલ એ સ્ટ્રક્ચરના વેરિયેબલને એક્સેસ કરતા હશે, અથવા પોઇન્ટર વેરિયેબલ એ ડેટાને રીડ કરવા, સ્ટ્રક્ચરના જે મેમ્બર છે એને રીડ કરવા, અધરવાઇઝ એક્સેસ કરવા માટે આપણે એઝ અ નોર્મલ અથવા તો પોઇન્ટર વેરિયેબલનો યુઝ કરીએ છીએ, રાઈટ? તો અહીંયા જે સ્ટ્રક્ચર વિથિન અ સ્ટ્રક્ચર કોન્સેપ્ટ છે, તો એને આપણે સમજવાનો ટ્રાય કરીએ એક પ્રોગ્રામની મદદથી મિત્રો, રાઈટ? હવે સમજી લો કે મારે કોઈ કોલેજની ઇન્ફોર્મેશન સ્ટોર કરવી છે મિત્રો, રાઈટ? તો સૌથી પહેલાં મારે શું કરવું પડશે, કોલેજનું આઈડી અને કોલેજનું નામ,
एंड कॉलेज नी अंदर कौन होय मित्रो, तो स्टूडेंट होय के ना, तो मारे स्टूडेंट नी इन्फॉर्मेशन पण स्टोर करवानी छे, राइट। तो एवी डिटेल्स स्टोर करावा माटे मारे शू करवू पड़से, समझी लेजो मित्रों, के मारी जोड़े ऑप्शन छे, एक प्रोग्राम डेवलप करवानो छे। शू करवानो छे कि मारे कॉलेज नी इन्फॉर्मेशन स्टोर करावानी छे, एंड मारी पासे कॉलेज ना आईडी अने कॉलेज नू नाम छे। अने सेकंड थिंग, ए कॉलेज ना स्टूडेंट नी इन्फॉर्मेशन पण मारे प्रोग्राम नी अंदर स्टोर करावी छे। तो मित्रों हूँ शू करीश, तो मारा प्रोग्राम नी अंदर बे स्ट्रक्चर एक्सेस करवा पड़से। समझाय छे? केम बे स्ट्रक्चर एक्सेस करवा पड़से? कारण के फर्स्ट स्ट्रक्चर नी अंदर हूँ ओनली फॉर कॉलेज माटे बनावीश, एंड सेकंड स्ट्रक्चर छे ए स्ट्रक्चर स्टूडेंट नी इन्फॉर्मेशन स्टोर करवा माटे डेवलप करीश। ओके, तो अहीं स्ट्रक्ट स्टूडेंट स्टूडेंट कॉलेज डिटेल्स कॉलेज डिटेल्स, राइट मित्रों। एंड एनी अंदर हूँ इन्सर्ट करा सॉरी मेम्बर एना डिक्लेर करूँ छू, कॉलेज आईडी एंड कैरेक्टर कॉलेज नेम, एंड कैरेक्टर एरे लीधो छे आपणे एज अ नेम, राइट। तो अहीं मारू कॉलेज नी इन्फॉर्मेशन स्टोर करावा माटे मारू स्ट्रक्चर रेडी छे। हवे शू करीश, स्ट्रक्ट स्टूडेंट डिटेल्स स्टूडेंट डिटेल्स, राइट। एंड एनी अंदर मारे डेटा इन्सर्ट करवाना छे, इंटीजर आईडी स्टूडेंट नो नेम एटले के कैरेक्टर नेम, अहींया 30 नी साइज आपणे राखीए छीए, एंड फ्लोट परसेंटेज સ્ટુડન્ટનું જે રિઝલ્ટ આવે છે મિત્રો, તો એ સ્ટોર કરાવવાનું છે મારા પ્રોગ્રામની અંદર। તો અહીંયા STU ડેટા નામનો વેરિયેબલ એક ડિક્લેર કરી દઈએ છીએ સ્ટ્રક્ચરનો, રાઈટ। એન્ડ સ્ટ્રક્ચર વિથિન એ સ્ટ્રક્ચર જે કોન્સેપ્ટ છે મિત્રો, એના માટે હું એક્સેસ કરું છું struct student college detail CLG data, right। જે આ સ્ટ્રક્ચર ડેવલપ કર્યું એનો જે વેરિયેબલ છે એ સેકન્ડ સ્ટ્રક્ચરની અંદર એઝ અ મેમ્બર એક્સેસ કરીએ છીએ, રાઈટ મિત્રો। તો હવે શું કામ કરવાનું છે મારે મિત્રો, સમજી લેજો, ઇન્ટીજર વોઇડ મેઇન ફંક્શનની અંદર આ જે બંને સ્ટ્રક્ચર ડિક્લેર કર્યા તો એને એક્સેસ કરવાના છે। તો હું શું કરીશ મિત્રો, કે સ્ટ્રક્ટ સ્ટુડન્ટ ડિટેલ્સ STU
डेटा। डिरेक्ट वेल्यू अपने असाइन करिए मित्रों, वन एटले ऑटोमेटिकली इंटीजर वेल्यू ले से, देन डबल कोटेशन नी अंदर राजू, देन एना परसेंटेज छे मित्रों 90.5 आपी दईए छे 5, राइट। एंड कॉलेज नंबर छे 7, एनो नंबर, ओके। यूनिवर्सिटी नु नाम छे HNGU, राइट। एंड कोड छे आपनो 93, क्लोज। प्रिंट एफ, फर्स्ट आपणे शू आईडी प्रिंट करावशू, आईडी इज परसेंटेज बी स्लेश एन, देन एसटीयू डेटा डॉट आईडी, देन कंप्लीट। सेकंड मेंबर प्रिंट करावा माटे सेम एज प्रिंट एफ नेम इज परसेंटेज एस एस टी यू डेटा डॉट नेम मित्रों, देन परसेंटेज स्टोर करवा माटे प्रिंट एफ डेटा डॉट परसेंटेज, राइट। आपणो काम कम्प्लीट, राइट। हवे शुं करशुं मित्रों, कॉलेजनो आईडी पण प्रिंट करावानो छे, तो प्रिंट एफ कॉलेज आईडी इज परसेंटेज बी स्लेश एन देन एस टी यू डेटा डॉट सी एल जी डेटा अपने जे एक्सेस कर्या छे एज अ मेम्बर वेरिएबल कॉलेज आईडी, राइट। तो कॉलेज नो आईडी प्रिंट थशे, देन प्रिंट एफ कॉलेज नो नेम पण आपणे प्रिंट करावीशुं मित्रों, कॉलेज नेम, कॉलेज ना नेम माटे आपणे कैरेक्टर एरे एक्सेस कर्यो छे, देन एस टी यू डेटा डॉट सी एल जी डेटा डॉट कॉलेज
नेम, राइट मित्रों? एंड आपणो जे प्रोग्राम छे मित्रों, ए प्रोग्राम अहींया कम्प्लीट थाय छे। गेट ch, देन प्रोग्राम ने आपणे सेव करी देवो एक वार। .c અહીંયા મિત્રો તમને આઈડી વન નંબર એનો રાજુ છે, પર્સન્ટેજ 90.5 એન્ડ કોલેજનું આઈડી 93 છે એન્ડ કોલેજનું નામ HNGU, જે મેં ઇન્ફોર્મેશન પ્રોગ્રામની અંદર આપી હતી એ પ્રિન્ટ થયેલી મિત્રો તમને જોવા મળે છે, રાઈટ? તો ફરી એકવાર જોઈ લઈએ નેસ્ટેડ ફંક્શનનો જે યુઝ છે મિત્રો, તો આપણે શું કામ કર્યું, બરાબર? તો સ્ટુડન્ટ પહેલા, સૌથી પહેલા સ્ટુડન્ટ કોલેજ ડિટેલ્સ, એટલે કે સ્ટુડન્ટના કોલેજની ડિટેલ્સ આપણે જોઈએ છે, બરાબર? તો મારે શું કરવું પડશે, બે સ્ટ્રક્ચર ડેવલપ કરવા પડશે। પહેલા તો કોલેજની ઇન્ફોર્મેશન સ્ટોર કરાવવી પડશે એન્ડ એ કોલેજના જે સ્ટુડન્ટ છે એની ઇન્ફોર્મેશન પણ સ્ટોર કરાવવાની છે। તો મેં એક સ્ટુડન્ટ કોલેજ ડિટેલ્સ નામનું સ્ટ્રક્ચર ડેવલપ કર્યું ને એની અંદર સ્ટુડન્ટ ડિટેલ્સ સ્ટ્રક્ચર ડેવલપ કર્યું, ઓકે? સ્ટ્રક્ચરની અંદર બીજું સ્ટ્રક્ચર, તો ફર્સ્ટ સ્ટ્રક્ચરની અંદર કેટલી ઇન્ફોર્મેશન કન્ટેન કરાવી, કોલેજ આઈડી એન્ડ કોલેજનું નામ મિત્રો, રાઈટ? એન્ડ સ્ટુડન્ટ ડિટેલ્સની અંદર આઈડી કેરેક્ટર, સોરી, આઈડી નેમ એન્ડ પર્સન્ટેજ એન્ડ જે મેઇન સ્ટ્રક્ચર છે એ મેઇન સ્ટ્રક્ચરને પણ અહીંયા CLG એનો મેમ્બર વેરિયેબલ ડિક્લેર કર્યો એન્ડ આ જે મેઇન સ્ટ્રક્ચર છે એનો મેમ્બર એલિમેન્ટ પણ મેમ્બર વેરિયેબલ, અધરવાઇઝ એને ઓબ્જેક્ટ પણ કહી શકો, આ સ્ટ્રક્ચરનો ઓબ્જેક્ટ મેં ગ્લોબલી ડિક્લેર કરી દીધો, રાઈટ? મેઇન ફંક્શનની અંદર આપણે ડેવલપ કરતા નથી, બાર એક્સેસ કરીએ તો એને ગ્લોબલ વેરિયેબલ કહેવાય, સ્ટ્રક્ચરનો ઓબ્જેક્ટ, રાઈટ? વેરિયેબલ કહો કે ઓબ્જેક્ટ કહો, બંને સેમ જ છે। તો મેઇન ફંક્શનની અંદર આપણે ડિરેક્ટ જે STU ડેટાની વેલ્યુ ડિફાઇન કરી દીધી, ઓકે, અસાઇન કરી દીધી, નોટ ડિફાઇન બટ અસાઇન કરી, કે 1 આઈડી છે સ્ટુડન્ટનું, નેમ એનું રાજુ છે અને એના પર્સન્ટેજ 90.5 છે એન્ડ કોલેજનું આઈડી છે 93 એન્ડ કોલેજનું નામ છે HNGU મિત્રો, રાઈટ? તો પછી એ ડેટાને મેં પ્રિન્ટ કરાવ્યા, જે ઓબ્જેક્ટ STU ડેટા એન્ડ ડોટ ઓપરેટરના યુઝથી મેં દરેકે દરેક ડેટા છે સ્ટુડન્ટના સ્ટ્રક્ચરના એને પ્રિન્ટ કરાવે, દેન કોલેજનું આઈડી અને નેમ માટે પણ જે ગ્લોબલ ડિક્લેર કર્યો છે સ્ટ્રક્ચરનો વેરિયેબલ STU ડેટા એન્ડ મિત્રો જે કોલેજ ડેટા નામનો વેરિયેબલ એક્સેસ કર્યો છે આપણે સ્ટ્રક્ચરની અંદર, તો એને પણ સાથે યુઝ કરીને કોલેજ આઈડી એન્ડ નેમ પ્રિન્ટ કરાવ્યું। તો સિમ્પલ રીતે મિત્રો અહીંયા તમે સ્ટ્રક્ચરની અંદર સ્ટ્રક્ચર ક્રિએટ કરીને તમારો જે કોન્સેપ્ટ છે સ્ટોરિંગ ડેટાનો જે પર્પસ છે એ ફૂલફિલ કરી શકો છો, રાઈટ? તો અહીંયા આપણા જે માહિતી
स्टोर करावानी होय छे प्रोग्राम नी अंदर, तो नेस्टेड फंक्शन जे छे, नेस्टेड स्ट्रक्चर नो जे कॉन्सेप्ट छे, तो ए बहु हेल्पफुल थाय छे। राइट मित्रों, तो स्ट्रक्चर नो जे डिक्लेरेशन छे तो एने पण आपणे समझ्या, एंड जुदा जुदा स्ट्रक्चर डेवलप करीने माहिती स्टोर ना करावी होय मित्रों, एंड ज्यारे तमारी जोड़े आ टाइपना इम्बेडेड डेटा अवेलेबल होय, राइट, आवी इन्फॉर्मेशन मित्रों अवेलेबल होय, तो तमे स्ट्रक्चर विथिन अ स्ट्रक्चर कॉन्सेप्ट यूज करी सको छो। रियल लाइफनी घणी बधी एवी इन्फॉर्मेशन होय छे के जेने स्टोर करावा माटे आ कॉन्सेप्टनो आपणे यूज करवो पड़े छे मित्रों। तो हवे आजना असाइनमेंटनी वात करीए मित्रों, तो आजनू जे असाइनमेंट छे तो तमारू रहेशे डिस्क्राइब स्ट्रक्चर ऑफ एरे कॉन्सेप्ट, डिस्क्राइब स्ट्रक्चर विथिन अ स्ट्रक्चर कॉन्सेप्ट विथ एक्जाम्पल। राइट मित्रों, मैं जे सीम्पल स्ट्रक्चरनू एक्जाम्पल एज अ प्रोग्राम आप्यू, तो एवी ज रीते जे बन्ने कॉन्सेप्ट छे तो एना प्रोग्राम तमारे डेवलप करवाना छे, एंड ए प्रोग्राम तमारे तमारी नोटबुकनी अंदर राइट डाउन करवाना छे। तो मित्रों, अहींया तमारो स्ट्रक्चरनो कॉन्सेप्ट कम्प्लीट थाय छे, एंड तमारा सिलेबसना जे 3 प्रेक्टिकल्स छे तो ए प्रेक्टिकल पण कम्प्लीट थाय छे, तो ए तमारी जर्नल बुकनी अंदर राइट डाउन करी देजो। राइट, तो अहींया आजनू लेक्चर मित्रों आपणे कम्प्लीट करीए छीए। थैंक यू वेरी मच।